અને આજુબાજુના ગામમાંથી ક્યાંયથી લોકો આવે છે ને સાહેબ? બહુ જાજા આગેથી આવે છે. અમદાવાદ, જુનાગઢ, રાજકોટ, વડોદરા. રોજે રોજનો બનાવવાનો, સ્ટોક નહીં. શું વાત છે? રોજે રોજનું જ બનાવવાનું. એટલે અહીંયા બધા આવી રીતના ફ્રેશ આઈસ્ક્રીમ ખાવાનું પસંદ કરે? હા, ફ્રેશ આઈસ્ક્રીમ ખાવાનું. આખી માર્કેટ ટૂંકમાં આમ સલડી માર્કેટ આઈસ્ક્રીમનું માર્કેટ જ છે. અબજ છે. કોઠીનો આઈસ્ક્રીમ અહીંયાથી જ ચાલુ છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અત્યારે હું આવ્યો છું સલડી. સલડી ને લગભગ બહુ બધા લોકોની કમેન્ટ આવી હતી. હું અત્યારે અમરેલી હતો. અમરેલીથી કેટલું 10 કિલોમીટર થાય? ના, 14 કિલોમીટર જેવું. 14 કિલોમીટર. 14 કિલોમીટર આગળ સલડી ગામ આવે અને હાઈવે રોડ છે, બહુ નાનું ગામ છે. પણ અહીંયા છે ને પાછળ ભીડ લઈ ગઈ છે. શેના માટે? લાઈવ આઈસ્ક્રીમ ખાવા માટે, જે કોઠી આઈસ્ક્રીમ કહેવાય. અને કોઠી આઈસ્ક્રીમનું અત્યારે આ એક હબ થઈ ગયું છે, એના જેવું કહેવાય. અત્યારે કન્ટિન્યુ છે ને પાછળ છે ને લાઈવ આઈસ્ક્રીમના ઓલા ચાલુ જ છે બનવાના, અલગ અલગ ફ્લેવરના. માવા મલાઈ છે, પછી અમેરિકન ડ્રાયફ્રૂટ છે, આ બધી પ્રકારના લાઈવ આઈસ્ક્રીમ અત્યારે અહીંયા બનતા રહેતા હોય છે. હવે કેવી રીતે બને છે, ટેસ્ટમાં કેવું છે, બધું આપણે અંદર જઈને તમને બતાવીએ. આ લગભગ 10 કે 11 વર્ષ જૂની જગ્યા છે અને સૌથી વધારે લોકો છે ને અહીંયા આઈસ્ક્રીમ, મેઇન તો આ કોઠીનો આઈસ્ક્રીમ અને ગોલા બંને ખાવાનું પસંદ કરે છે. અને આજુબાજુના ગામમાંથી ક્યાંયથી લોકો આવે છે ને સાહેબ? બહુ જાજા આગેથી આવે છે. અમદાવાદ, જુનાગઢ, રાજકોટ, વડોદરા, આજુબાજુના તાલુકા પેલેસથી, અમરેલીથી. આપણે મોટા મોટા સારા સિટીમાં રહેતા હોઈશું પણ ક્યાંય આવી રીતના તો ક્યાંય હશે જ નહીં કે જ્યાં તમારી સામે લાઈવ આઈસ્ક્રીમ બને ને એ જ તમને શરૂ કરવામાં આવતો હોય. હવે સાહેબ આ એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? અમરેલીથી ગારિયાધાર રોડ ઉપર છે સરડી ગામ, ત્યાં જ આવેલું. મેઇન રોડ ઉપર જ કહેવાય. ઓકે. અને અમે આવ્યા હોડલ આઈસ્ક્રીમ, કોઠી આઈસ્ક્રીમમાં. અને હવે અંદર જઈને આપણે તમને ફાઇનલી ઓનર સાથે વાત કરાવીએ. ચાલો શરૂ કરીએ. જો આ ગોલા તૈયાર થયા અને જો આ જો લાઈવ ચાલુ જ છે. એક બીજું બાજુ ઓલી બાજુ બસીને છે અને આ બાજુ જો કસ્ટમર લેવા ઊભા જ છે અને આ બાજુ ગોલાનું કાઉન્ટર છે. આ કયો ગોલો બને છે? માવા મલાઈ. ઓકે. સાહેબ અહીંના ઓનર છે. શું નામ સાહેબ તમારું? હરેશભાઈ. હરેશભાઈ. હરેશભાઈ, કેટલા વર્ષથી આ બિઝનેસમાં છો તમે? 11 વર્ષ થયા. 11 વર્ષ. અને ટાઈમિંગ? સવારે 8 વાગે ખુલી જાય, રાતે 12 વાગ્યા. ઓકે. સવારના 8 થી રાતના 12. સૌથી વધારે ટ્રાફિક રાતે હોય? રાતે. બપોર પછીથી હળવું હોય, રાતે બધું. ઓકે. અને અહીંયા ગોલાઈ રાખી છે? હા, આપણે ગોલાઈ ચાલુ કર્યા. પ્રખ્યાત શેનાથી? આઈસ્ક્રીમ, કોઠીના આઈસ્ક્રીમ. અને આ લાઈવ જ બને? લાઈવ બને. અને આ લાઈવ બનાવવાનો ટાઈમિંગ શું હોય? બપોરે ચાલુ થાય, બપોર પછીથી હોય તે રાતે જેવી ગરાગી એ પ્રમાણે ચાલુ હોય. કન્ટિન્યુ ચાલુ. અને જે આઈસ્ક્રીમ રોજે રોજનો બનાવવાનો, સ્ટોક નહીં. શું વાત છે? રોજે રોજનું જ બનાવવાનું. અહીંયા બધા આવી રીતના ફ્રેશ આઈસ્ક્રીમ ખાવાનું પસંદ કરે? હા, ફ્રેશ આઈસ્ક્રીમ જ ખાવ. ઓકે. તમે શરૂઆત કરી તો બધી ફ્લેવર ત્યારથી રાખતા કે અમુક? પહેલા અમુક રાખતા, હવે જેમ ગ્રાહક માંગતા ગયા એમ વધારતા ગયા. સૌથી વધારે કઈ ફ્લેવર પહેલેથી ચાલે? અમારી પહેલેથી માવા મલાઈ. માવા મલાઈ. અત્યારે શું ભાવ છે? 160 રૂપિયા માવા મલાઈના કિલોના. પેલા કેટલો હતો તમે શરૂઆત કરી હતી? 120 હતા. ઓકે. હવે 160. ઓમ તો સિટી કરતા તો ઓછો જ ભાવ હોય છે ને? બહુ ઓછા. હાવ નોર્મલ. અને એ પાછો ફ્રેશ દૂધનો લાઈવ જ આઈસ્ક્રીમ. વાહ વાહ. શરૂઆત કોને તમે જ કરી હતી કે ફાધર? શરૂઆત નહીં, મારાથી નથી. તમે જ કરી? ઓકે. એટલે તમે જ્યારે અહીંયા આઈસ્ક્રીમનું ચાલુ કર્યું એ પછી આ રોડ ઉપર અવર જવર વધી એવું છે? અવર જવર તો ફૂલ જ હતી. આ ગારિયાધાર હાઈવે ગણાય, પણ લોકો ખાતા જાય એમ અમારું નામ આગળ હાલતું ગયું અને લોકોને મજા આવે છે. હવે પેલા જેવું હજી એટલો ક્રેઝ છે કે હવે થોડો ઓછો થયો? અત્યારે ક્રેઝ એવો જ છે, પણ હવે આમ ટૂંકમાં ઉનાળો કેમ હોય, કોરોના 2 વર્ષ કોરોના આવ્યો ને એમાં થોડોક 5-10% ક્રેઝ ઓછો થયો કોરોનાની હિસાબે. ભીડ બહુ ભીડ હોય. ક્યાંથી લોકો અહીંયા આઈસ્ક્રીમ ખાવા આવે? ક્યાં કાંઈ નક્કી જ નહીં. ક્યાં રાજકોટ લગીના લોકો આવે, જુનાગઢ, રાજકોટ, આમ પાલીતાણા,
ઓહો. ક્યાંથી આવે એનું કાંઈ નક્કી જ નહીં. સ્પેશિયલ લાઈવ આઈસ્ક્રીમ ખાવા લાવે એટલે એ લોકો અહીંથી નીકળ્યા હોય અને ખાતા જાય, પછી કારક સ્પેશિયલ હોતે ને આવે ખાવા. ઓકે. હવે છે ને સાહેબ, આપણે અત્યારે ફ્રીજમાં કેટલી ફ્લેવર છે એ દેખાડવી છે, અને પછી જે લાઈવ આઈસ્ક્રીમ જે બને છે એ બતાવી છે અને ટેસ્ટ કરવી છે. હા તો કાંઈ વાંધો. પહેલાં ફ્રીજમાંથી ચાલુ કરીએ. આ કઈ છે? આ કાજુ અંજીર છે. ઓકે. આ અમેરિકન ડ્રાયફ્રૂટ આપણે હમણાં બન્યું હોય. હમણાં બન્યું હોય. આ માવા બદામ છે. ઓકે. આ ગોટાળો છે. ઓકે. આ રાજભોગ છે. ઓકે. અને આ સ્પેશિયલ ખોડ જ. સ્પેશિયલ ફોડલ આ છે. ઓકે. ટોટલ કેટલી ફ્લેવર થઈ? 5 13 ફ્લેવર છે. ઓકે. પછી આમાં છે આ ચોકલેટ છે, આ સીતાફળ છે, બરાબર. સ્ટ્રોબેરી છે, આ છે સાદું પ્લેન, પાઇનેપલ છે અને નાળિયેરનું છે. ઓકે. નાળિયેરની ફ્લેવર. ઓકે. નાળિયેર ત્રોફાની મલાઈનું હોય ને એનું બનાવે. ઓકે. હા અત્યારે ખાલી કોઠી છે, આ દૂધ આગળ પાછું નખાય આમાં. ઓકે. એટલે આ ફ્લેવર વાળું દૂધ છે? નહીં, માવા બધા. એટલે એમાં માવો ઉમેરેલો છે? માવો ઉમેરેલો. ઓકે. એટલે આ કઈ ફ્લેવર બનવા જાય? હવે માવા મલાઈ બનશે. માવા મલાઈ. ઓકે. જે આ બરફ નાખશે અને બરફનું જે પાણી થઈ ગયું હોય ને એ નીચેથી જો એક્સ્ટ્રા પાણી નીકળી જાય. બરફ અને મીઠું નાખશે ને? બરફ ને મીઠું. આ એક આઈસ્ક્રીમ બનતા કેટલી મિનિટ થાય? 35 મિનિટ થાય. 35. જો આ મીઠું આવ્યું. હવે ઓકે થઈ ગયું. ઓકે. હા હવે ઓકે. હવે એમને હાલ્યા કરશે, પછી બરફનો ઉમેરો કર્યા કરવાનો. ઓકે. એટલે અને એક્ઝેક્ટ 35 મિનિટ પછી 35 થી 40 મિનિટ થાય ત્યાં પાકી ગયું હોય, જામી ગયું હોય બધું. જામી ગયું. હા ઓકે થઈ જાય પછી. ઓકે. આ થઈ ગયો. આ બરફનું પાણી જે છે એ કાઢી લેવાનું, બરાબર ને? હા, એ બરફનું પાણી કાઢવું પડે. આ બદામ, આ કાજુ, આ જેલી. ભાઈ ફૂલ જામેલો જ હોય. હા. જો આ અત્યારે સ્ટોરેજ કરવા જાય છે, આ ફ્રીઝરમાં જશે, જેમ જોશે એમ ટૂંકમાં કસ્ટમરને દેવામાં આવશે લાઈવ આઈસ્ક્રીમ. આમાં શું છે, ઘરાકી યારે તગાઈ નહીં ને, હા, એટલે પછી પેટી ભરીને ફ્રીજમાં રાખો. હા બરાબર. ભાઈ આટલો લાઈવ આઈસ્ક્રીમ મેં તો કોઈ દિવસ નથી ખાધો. આ જોવો તમે, આ અમેરિકન ડ્રાય ફ્રૂટ છે. બાબુભાઈ કેમ છે? મજા આવે એવો? ફ્લેવર અમુકમાં આ વેનીલા જોયું એમ ને? હા. પછી અમુકમાં આ રીતના જો અમેરિકન ડ્રાય ફ્રૂટ હોય તો ડ્રાય ફ્રૂટ ઉપરથી એડ કરવામાં આવે. અને હજી જુઓ તમે પાછળ પ્રોસેસ ચાલુ ને ચાલુ છે. આ આખી માર્કેટ ટૂંકમાં આમ સલડી માર્કેટ આઈસ્ક્રીમનું માર્કેટ જ છે. અબજ છે. કોઠીનો આઈસ્ક્રીમ અહીંયાથી જ ચાલુ છે. બહુ સરસ વસ્તુ બનાવે. મોઢા મૂકો ને તરત ઓગળી જાય અને એકદમ નેચરલ લાઈવ. અને હું તમને શું કહું, હકીકતે આ તમે અહીં આવીને ફીલ કરો ને તો તમને સાચો આઈડિયા આવે. જે આપણે રેડીમેડ ખાતા હોય એના કરતાં ખરેખર મને કંઈક મજા આવી. એકદમ ફ્રેશ.
અને તમારી સામે મિલ્કમાંથી જ બનાવીને તમારી સામે જ બનાવે છે એમ. હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય વધુમાં વધુ શેર કરી દેજો. અને મને કેટલા લોકોએ કીધું હતું અમરેલી તમે ગયા છો ને તો સલડી જઈને આઈસ્ક્રીમ ખાસ કરીને ટ્રાય કરજો, એમાં કોઠી આઈસ્ક્રીમ. તો હવે ફાઇનલી આ વિડીયોને હું અહીંયા વિરામ આપીશ. વિડીયોને લાઇક આપી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અમરેલી બાજુ અથવા સલડી બાજુ કોઈ રહેતા હોય તો તમારો અનુભવ આ આઈસ્ક્રીમ વિશે કેવો છે એ મારી સાથે જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.